શૂન્ય થઈ શકે છે। પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર રાજસ્થાન, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મધ્યપ્રદેશમાં આગામી 2-3 દિવસ સુધી ધુમ્મસ પાયમાલ થવાનું છે, જેના કારણે હવામાન વિભાગે ઘણા રાજ્યો માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે। હકીકતમાં દિલ્હીમાં રવિવાર સિઝનનો સૌથી ઠંડો દિવસ હતો। છેલ્લા 3 દિવસથી જાધાણીનું લઘુત્તમ તાપમાન હિલ સ્ટેશન કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે, એટલે કે દિલ્હીમાં હિલ સ્ટેશનો કરતાં વધુ શિયાળાનો અનુભવ થઈ રહ્યો છે। જો દિલ્હી ઠંડીમાં થીજી રહ્યું છે તો ઉત્તર ભારતના અન્ય રાજ્યોની હાલત પણ આવી જ છે। યુપીથી લઈને બિહાર અને એમપીથી લઈને રાજસ્થાન સુધી શિયાળાએ દરેક જગ્યાએ જનજીવનની ગતિ થંભાવી દીધી છે। હવામાન વિભાગના અનુસાર હરિયાણા, દિલ્હી, ઉત્તર રાજસ્થાન, પશ્ચિમ અને પૂર્વ મધ્યપ્રદેશ, પશ્ચિમ યુપી અને બિહારમાં તીવ્ર ઠંડીનો પ્રકોપ છે। દિલ્હી બાદ સૌથી વધુ ઠંડી યુપીમાં પહોંચી છે, જ્યાં મોટાભાગના શહેરોનું તાપમાન 2 થી 4 ડિગ્રી વચ્ચે છે। કાનપુરમાં પારો 2 ડિગ્રી ગગડ્યો હતો, જ્યારે મિર્ઝાપુરમાં પણ પારો 2 ડિગ્રી રહ્યો હતો। વારાણસીની વાત કરીએ તો રવિવારનું તાપમાન 3.8 ડિગ્રી નોંધાયું હતું। રાજધાની લખનૌ પણ ધ્રુજી રહ્યું છે અને તાપમાન 4 ડિગ્રી હતું। પંજાબના લુધિયાણાનો પારો 5.3 ડિગ્રી, જ્યારે અમૃતસરનો પારો 6.6 ડિગ્રી નોંધાયો હતો। જણાવી દઈએ કે ધુમ્મસના કારણે ટ્રેનોની ગતિ ધીમી થઈ ગઈ છે। યુપી, બિહારમાંથી પસાર થતી રાજધાની અને દુરંતો એક્સપ્રેસ સહિતની તમામ ટ્રેનો કલાકો મોડી ચાલી રહી છે। ગાઝિયાબાદમાં ઠંડીના મોજાના કારણે ધોરણ 1 થી 8 સુધીની શાળાઓ 11 જાન્યુઆરી સુધી બંધ કરી દેવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઠંડીનો આ બેવડો હુમલો 11 જાન્યુઆરી સુધી તમારી મુશ્કેલીઓમાં વધારો કરશે। 10 અને 11 જાન્યુઆરીએ કેટલાક શહેરોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે, જો કે આ પછી તાપમાનમાં વધારો થવાની આશંકા છે। બ્યુરો રિપોર્ટ, ગુજરાત ફર્સ્ટ। તો કચ્છનું સૌથી મોટું મત્સ્ય બંદર જખો દેશના મોટાભાગના રાજ્યોને માછલી પૂરી પાડે છે, તેમજ અન્ય દેશોમાં પણ માછલીઓની ખપત પૂરી પાડવામાં આ બંદરનો સિંહ ફાળો રહ્યો છે। દેશને વિદેશી હુંડિયામણ કમાવી આપવામાં પણ આ મહત્વનો ભાગ જખો બંદરે ભજવ્યો છે। તેમાં છતાં આ બંદર પર હાલ મંદીનો માહોલ છવાયો છે, તેમજ આ બંદર પર વિકાસની માંગ હવે માછીમારો કરી રહ્યા છે। મત્સ્ય ઉદ્યોગ પર મંદીના વાદળો, સાગર ખેડૂની હાલત થઈ દયનીય, માછલીના નથી મળતા પૂરા ભાવ। જખો બંદરનો દરિયો ફળદ્રુપ દરિયો છે। અહીં 200 થી 250 પ્રકારની જુદી જુદી માછલીઓ જોવા મળે છે, જેમાં પાપલેટ, સુરમઈ, રાવસ, ઝીંગા, લોબસ્ટર, ઓઇલ શાર્ડિંગ, વેખલા બગા, ધુમા, કાટી, કરચલા, નરસિંધા, કટલ ફિશ જોવા મળે છે। હાલ જખો બંદર પર કચ્છની 125 બોટ તેમજ વેરાવળ, વલસાડ, ઓખા, પોરબંદર, જાફરાબાદ, જામનગર સહિત 350 બોટ જોવા મળે છે। મોટા પ્રમાણમાં મત્સ્ય ઉદ્યોગ આ બંદર પર થાય છે। હાલમાં ડીઝલ, બરફ અને રાશનના ભાવ વધી ગયા હોવાથી મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા પરિવારોને રોજીરોટી માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। આવે ટાઈની આવે ને થોડા આગળ આપણે ખાડાના માલ એટલે કુટ્ટો કે ને એ બધું આવે હમણાં, તો એ જ હમણાં પકડીએ। હમણાં અમારો જે માલ છે એમાં ખર્ચ અમારા બહુ ઉપર તો નથી, એમાં બી લોસ જાય એવું છે ધંધા એકદમ। આ ઠંડીમાં એકદમ માછલા બહુ ઓછા રહે, એટલે બધી બોટોને બહુ તકલીફ પડે આ ફેરવણી કરવામાં, બોટો ચલાવવામાં, બધી જાતનું છે। કોરોનાના પૂર્વે જખોની માછલીઓ ઇન્ડોનેશિયા, જાપાન, યુરોપ સહિતના દેશોમાં જતી હતી, પણ કોરોના પછી એક્સપોર્ટ બંધ થયું છે। તેની સાથે સાથે રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધમાં પણ હાલ જ્યારે મંદીનો માહોલ છે, તે સમયે અહીં માછલીઓ જતી નથી, જેથી કરીને કોલ્ડ સ્ટોરેજમાં માલ રોકાયેલો જોવા મળે છે, જેના લીધે માછીમારોને પણ હાલ રોવાનો વારો આવ્યો છે। એક બાજુ માછલીના ભાવમાં ઘટાડો થયો, તે બીજી બાજુ ડીઝલના ભાવમાં પણ વધારો થતા માછીમારો હેરાન પરેશાન થયા છે। વલસાડથી અહીંયા ધંધા કરવા આવે છે,
આ માછલીઓના ભાવ નથી અને ડીઝલના ભાવ બહુ છે. ડીઝલના ભાવ હિસાબે અમને માછલીના ભાવ મળતા નથી. આ વેપારી લોકો હવે અમને ભાવ નથી. કેટલા વર્ષોના 25 વર્ષ પહેલાંના ભાવ છે તેનાથી આ ભાવ છે. આ જે ડીઝલના ભાવ પહેલાં 8 હતા અને આજે 90 થયા, 55 થયા, 100 થયા, ત્યાં લગી અમને ડીઝલના ભાવ છે આ મછલીના ભાવ જ નથી મળતા. આ વેપારી લોકો હવે શું કરે છે? આ વેપારી લોકો આપતા નથી કે કંપનીમાં નથી આપતા એ આપણને ખબર નથી. જખૌના દરિયામાં વાર્ષિક 35 થી 40 હજાર મેટ્રિક ટન માછલીઓનું ઉત્પાદન થાય છે, પરંતુ બંદર ઉપર કોલ્ડ સ્ટોરેજ ન હોવાના કારણે માછલીને બીજા બંદરે લઈ જવી પડે છે, જેનો ખર્ચ પણ વધી જાય છે. જેથી કરી હવે જખો બંદર પર કોલ્ડ સ્ટોરેજ બને તેવી માંગ કરવામાં આવી છે. પહેલી તો આ માછલી કાઢવીને પ્રોસેસિંગ રાખવી તે મોટામાં મોટી, જેથી કોલ્ડ સ્ટોરેજ કેવું કંઈ આ બંદરમાં નથી. ને બીજી પાણીની વ્યવસ્થા લાંબે ગાળે થાય છે. બાકી આઈસની ને એ બધી થોડીક તકલીફ પડે ખરી અમને, પણ જ્યારે મચ્છીનું ઉત્પાદન અહીંયા વધારે મચ્છી પકડાતી હોય ત્યારે જ્યાં તકલીફ પડે. જોકે જખો બંદરના વિકાસ માટે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, તેમજ બંદરોનો વિકાસ થાય તે માટે પગલાં પણ ભરવામાં આવ્યા છે. હાલમાં એ બંદરનું ડેવલપમેન્ટ માટે પ્રી ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. એનું વધારે આગળ પડતું કામ કરવા માટે આધુનિકીકરણ કરવામાં આવશે. એમાં નવા કામગીરી કરવામાં આવશે. એમાં રોડ બનાવવામાં આવશે, એમાં હાઈમાસ્ટ ટાવર બનાવવામાં આવશે, નવા ઓક્શન હોલ બનાવવામાં આવશે, ગિયર શેડ બનાવવામાં આવશે, માછીમારો માટે પ્લોટ ફાળવણી પણ કરવામાં આવશે, આઈસ પ્લાન્ટની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે આ રીતે સરકારશ્રી દ્વારા એ જખો બંદરનું ફરી પાછું વધારે ડેવલપમેન્ટ કરવાની માટેની તૈયારી કરવામાં આવેલી છે. બીજી તરફ સરકાર દ્વારા અહીં ટૂંક સમયમાં બાઉન્ડ્રી દિવાલ, રોડનું કામ, એડમિનિસ્ટ્રેટિવ ટાવરનું કામ હાથ ધરવામાં આવશે. તેમજ આવનારા દિવસોમાં ઓપ્શન હોલ, એપ્રોચ રોડ, ટોકન ઓફિસ બને તેવી વાત અધિકારીએ કરી છે. તદુપરાંત ઇલેક્ટ્રિક રૂમ, હાઈ માસ્ટ ટાવર, સિક્યોરિટી નેટ મેન્ડિંગ પ્લાન્ટ જખો ઉપર ટૂંક સમયમાં બને તેવી વાતો અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હવે કાગળ પરની વાત હકીકતમાં બને તેની રાહ હવે મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા તમામ લોકો જોઈ રહ્યા છે. કૌશિક છાયા, જખો, ગુજરાત ફર્સ્ટ. એ કહેવત છે કે માણસ પર તકલીફ આવે એટલે તે કંઈ પણ કરીને તેમાંથી રસ્તો કરી લે છે, પરંતુ આખા ગામ અને દેશ પર સંકટ આવે તેવામાંથી આખા ગામને આજીવન ફાયદો થાય તેવો કિસ્સો સામે આવ્યો છે. મહેસાણાના જોરણંગ ગામમાં આ જ પ્રકારનો બનાવ બન્યો હતો. ત્યારે શું કર્યું આ ગામના લોકોએ કમાલ, જોઈએ આ અહેવાલમાં. મહેસાણાના જોરણંગ ગામમાં કોરોના કાળમાં અનેક લોકોને મુશ્કેલી પડી હતી, જેને ધ્યાનમાં રાખીને આ ગામના લોકોએ સારવાર માટે એક રૂમ તૈયાર કર્યો હતો, જેમાં ગામના લોકોને સારવાર મળી રહી. આ ગામમાં મોટાભાગના લોકો એનઆરઆઈ છે અને સ્થાનિક લોકોએ ભેગા મળીને તૈયાર કરેલા એક રૂમની મેડિકલ સેવા હાલમાં હોસ્પિટલમાં ફેરવાઈ છે. હાલ આ જગ્યા પર ગામના લોકોને સસ્તા દરે સારવાર મળી રહી છે, જે આશીર્વાદરૂપ બની છે. આ હોસ્પિટલમાં ગામના લોકો અને એનઆરઆઈ લોકો ભેગા મળીને ફંડ આપ્યું હતું. સારવાર માટે આવતા લોકોને કેસ કઢાવવાના 10 રૂપિયા, બ્લડના રિપોર્ટ કરાવવાના 30 રૂપિયા, કાર્ડિયોગ્રામના 50 રૂપિયા જેવા રાહત દરે કાઢી આપવામાં આવે છે. તાલુકા સદસ્ય દ્વારા ગામના તેમજ વિદેશમાં વસતા ગ્રામજનોના સહકારથી ગામમાં સાર્વજનિક હોસ્પિટલનું નિર્માણ કરવાની વાત નક્કી થઈ હતી. ત્યારે દાનનો પ્રવાહ વહેતો થયો અને એકાદ વર્ષ પહેલા બંધ રહેલા ગામના એક મકાનને રિપેરિંગ કરીને 12 બેડ સાથેની હોસ્પિટલ બનાવી છે. મહેસાણા તાલુકામાં આવેલું જોરણંગ ગામમાં પ્રવેશતાની સાથે જ જોવા મળે છે આ હોસ્પિટલ. અહીંયા આંખ, દાંત અને હાડકાને લગતી તકલીફ હોય કે તાવ, તમામ દર્દીઓને પ્રાથમિક સારવાર મળી રહે છે. પહેલા આ ગામના લોકોને મહેસાણા સારવાર લેવા જવું પડતું હતું. હાલ ગામમાં જ સારવાર મળતા તમામ ગામના લોકો લાભ લઈ રહ્યા છે. હાડકાના સ્પેશિયાલિસ્ટ આવે છે, ડેન્ટિસ્ટ આવે છે અને જનરલ કોઈ બી તાવ, ઝીણો કોઈ બી તાવ હોય તો અમારા ગામના આજુબાજુના ગામના બી લોકો અહીંયા ભાગીને દોડીને આવે છે. ખાસ જે વિદેશ રહેતા લોકોનો પણ કેવો આવે છે?
વિદેશ રહેતા લોકોનો ફૂલ સપોર્ટ છે આમાં. વિદેશ રહેતા લોકોએ જ સપોર્ટ કરી અને અમારા ગામનું નામ ઊંચું કર્યું છે. આજુબાજુના ગામમાં અમારું ગામનું નામ વખણાય છે. અત્યાર સુધીમાં નવા પેશન્ટો આપણે 4000ની ઉપર થઈ ગયા છે અને આપણે એવરેજ ગણીએ તો એક વર્ષની અંદર આપણે 15 થી 20,000 પેશન્ટોને આપણે ટ્રીટ કર્યા છે. અત્યાર સુધીમાં આપણે જે આજુબાજુના ગામડાની બધી વસ્તી ગણતરી કરીએ તો આજુબાજુના લગભગ 10 ગામડાની જે દર્દીઓ છે બધા અહીંયા આવે છે અને સારવાર લે છે. આ એક વર્ષથી હું છું, પણ અહીંયા અત્યાર સુધીમાં આપણે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, બીજી કોઈ લોહીની બીમારી હોય, લોહીની ટકાવારી ઓછી હોય, ઝાડા, ઉલટી, તાવ, એ બધાના ટ્રીટમેન્ટ અહીંયા થઈ રહે છે. આવા નાનકડા ગામમાં મિની હોસ્પિટલનું નિર્માણ કેવી રીતે થઈ ગયું? ત્યારે બન્યું એવું કે કોરોના કાળમાં અહીં એક રૂમમાં કોરોના દર્દીઓને ક્વોરન્ટાઇન કરીને સારવાર અપાતી હતી. ત્યારે ગામના આગેવાનો અને ગામના વતની અને વિદેશમાં વસતા લોકોને વિચાર આવ્યો કે કોરોના જ કેમ, અહીં પ્રાથમિક આરોગ્યને લગતી સેવાઓ પણ કેમ ન મળે. આ વિચારથી જ વિદેશમાં વસતા ગ્રામજનોએ દાનની સરવાણી કરી 1 કરોડ જેટલું દાન એકઠું કરી ગામમાં આપ્યું અને તેના કારણે અહીંયા હોસ્પિટલ બની. ગામમાં અમારા ગામના લગભગ 40 થી 50% માણસો યુએસએ રહે છે. ત્યાં એમને સારો એવો રિસ્પોન્સ આપ્યો કે ભાઈ તમે જો આ કામ કરતા હોય તો કરો, જે તમને પૈસાની તકલીફ હશે તો અમે લોકો પહોંચી વળીશું. તો એમની કહેવાથી અમને એક શરીરમાં ઉત્સાહ આવ્યો કે ભાઈ ચલો આ કામ કરીએ, અને એના લીધે અમે આ દવાખાનાની શરૂઆત કરી. જે આજે અમે લગભગ 1 ડૉક્ટર પહેલાં એપોઇન્ટ કર્યા હતા, પછી અત્યારે હાલ અમારા 3 ડૉક્ટર ઓપીડીમાં આવે છે. એક દાંતના ડૉક્ટર, એક આંખના ડૉક્ટર અને એક હાડકાના ડૉક્ટર. એ હપ્તામાં એક દિવસ આવે છે. અને ટૂંક જ સમયમાં અમારું એવું એક સાહસ છે કે અમે એક ગાયનેક મેડમને પણ અહીંયા બોલાવીશું. કોરોનામાં વિતાવેલા 2 વર્ષ ખૂબ જ દુઃખદ હતા અને ગામના કોઈ પણને તકલીફ ન પડે તે હેતુથી આ ગામના લોકોએ એક ક્વોરન્ટાઇન રૂમથી 12 બેડની હોસ્પિટલ ઊભી કરી દીધી. આમ જો તમામ ગામના લોકો પોતાના ગામનો ઋણ સ્વીકારીને ઉતરે તો આ પ્રકારે તમામ ગામમાં પ્રાથમિક સારવાર કેન્દ્ર બની શકે છે. દેશભરમાં કોરોનાએ ખાસ જે છે ઘણું છીનવ્યું છે, તો ઘણું કોરોનાના કારણે ઘણું મેળવ્યું પણ છે. ખાસ વાત કરીએ તો કોરોના કાળ દરમિયાન જોણાંગ ગામ જે છે મહેસાણા જિલ્લાનું, આ જોણાંગ ગામની અંદર ખાસ શરૂઆતના જે પરિસ્થિતિ કોરોનાની કપરી હતી ત્યારે ખાસ કહી શકાય કે લોકો જે છે ખૂબ અફરાતફરી મચી હતી અને વિવિધ પ્રકારની સેવાઓ માટે ઓક્સિજનની અછતના કારણે ગામ લોકોએ છે મહા મહેનત કરી અને ખાસ જે છે એક સ્કૂલની અંદર 2 ઓરડાઓ રાખી અને એક ટ્રીટમેન્ટ આપી શકાય એવી વ્યવસ્થા ઊભી કરી હતી. પરંતુ ત્યારબાદ કહી શકાય કે ગ્રામજનો ખાસ આ જોણાંગ ગામની અંદર કહી શકાય કે ડોલરિયું ગામ કહેવામાં આવે છે. મોટી સંખ્યામાં 50% વધુ સંખ્યા કહી શકાય લોકો જે છે ફોરેનમાં ખાસ રહેતા હોય છે. ત્યારે એમના દ્વારા એક ઉત્તમ વિચાર આવ્યો કે ગામની અંદર કેમ એક ના હોસ્પિટલ બનાવવામાં આવે. તો એને ધ્યાનમાં રાખીને એક સાર્વજનિક હોસ્પિટલનું જે છે નિર્માણ કરવામાં આવ્યું. અંદાજે 1 કરોડના ખર્ચે આ નાના એવા ગામની અંદર એક હોસ્પિટલની સવલત જે ઊભી કરવામાં આવી છે. મુકેશ સોશી, ગુજરાત ફર્સ્ટ, મહેસાણા. તો આ તરફ વાપીમાં ગર્લ્સ એજ્યુકેશન સમર્થન આપવા મેરેથોન યોજાઈ. રોટરી ક્લબ દ્વારા આયોજિત મેરેથોનમાં રાજ્યના નાણામંત્રી ઉપસ્થિત રહ્યા. 5, 10 અને 21 કિલોમીટર લાંબી મેરેથોન યોજાઈ, જેમાં 2200 યુવાનો સહિત મોટી સંખ્યામાં યુવતીઓએ પણ ભાગ લીધો હતો. ત્યારે મેરેથોનમાં ઉપસ્થિત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઉત્તરાયણને સલામત રીતે ઉજવવા સૌને અપીલ કરી. એટલે કે પતંગોત્સવ જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આને એક મહોત્સવનું સ્વરૂપ આપીને એક ઉત્તમ ઉજવણી ગુજરાતમાં થઈ રહી છે, ત્યારે આ ઉજવણીનો ઉત્સાહ એક શોકમાં ન ફેરવાઈ જાય તે માટે એક ચાઇનીઝ દોરી જે અનેક જીવો લેવા માટે આપણે એનો ઇતિહાસ જોયો છે, ત્યારે આ દોરીનો ઉપયોગ આપણે બિલકુલ બંધ કરીએ અને આ ઉત્સાહને વધુમાં વધુ જાળવી રાખીએ. એટલા માટે આપણે આપણી સ્વદેશી દોરીનો ઉપયોગ કરીએ અને સૌ નાગરિકોને આ માટે અપીલ કરું છું. તો બોટાદમાં આગામી સમયમાં આવનાર ઉત્તરાયણ તહેવારને લઈને બોટાદ જિલ્લા કલેક્ટર તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પોલીસ દ્વારા બોટાદ સાળંગપુર રોડ ખાતે એક સીટ કવરની દુકાનમાં એક શખ્સ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા તપાસ કરી હતી. તો પોલીસે કુલ ₹24,000ની ચાઇનીઝ દોરી કબજે કરીને એક શખ્સની અટકાયત કરી કાર્યવાહી કરી છે.
હાલમાં ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને સિન્થેટિક દોરી જે ચાઇનીઝ દોરી તરીકે પણ ઓળખાય છે તથા અન્ય નાયલોનના દોરા અને માંજા તેના ઉપર હાલમાં જાહેરનામું અમલમાં છે અને તેના પર પ્રતિબંધ છે. જે અન્વયે કાર્યવાહી કરતા બોટાદ પોલીસ સ્ટેશન દ્વારા પોતાની ટીમ બનાવી અને અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ અને દુકાનો ચેક કરવામાં આવેલ. જે દરમિયાન આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ કરીને એક વ્યક્તિ છે તે આવી પોતે 480 જેટલા કુલ રીલ લઈ અને વેચાણ કરતો હોય તેવી એક હકીકત મળેલી હતી. જે અન્વયે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા રેડ કરવામાં આવતા કુલ 480 જેટલા નાયલોન થ્રેડ હાલમાં ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે કાર્યવાહી ચાલુ કરી છે અને જાહેરનામા ભંગ અંગે ગુનો દાખલ થયેલ છે. તો આ તરફ દાહોદ તાલુકો અંતરિયાળ અને આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે, જ્યાં બોડી ભાડી અને અભણ અને ખેડૂત લોકો વસવાટ કરે છે. તો ગ્રામ વિસ્તારની પ્રજાની સાથે બની બેઠેલા વ્યાજ ધીરનાર લોકો બેફામ વ્યાજ વસૂલી રહ્યા છે. તો આવા વ્યાજખોરો માટે ગૃહ વિભાગ એક્શનમાં આવી છે, ત્યારે આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા પણ આદેશ આપી દીધા છે. આજે દાહોદમાં એક તાલીમ કેન્દ્ર ખાતે લોક દરબાર યોજવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકજનો હાજર રહ્યા હતા. તમામને લોક દરબારના માધ્યમથી સમજ કરવામાં આવી છે કે આવતા ઉત્તરાયણના અનુસંધાને ચાઇનીઝ દોરી અને તુક્કલ એમનું યુઝ ના કરે અને સાથે સાથે એવા કોઈ વ્યક્તિઓ જે એમનો વેપાર કરતા હોય એમની માહિતી એમની પાસે હોય તો અમને આપવા વિનંતી કરવામાં આવી. ત્યાં પરેલ વિસ્તારમાં હિરલ કંથારિયા અને એમની મિસિસ પ્રીતિબેન કંથારિયા સાહેબ હવે 50,000 લીધા એમનાથી અને 3 ચેક મારા બાઉન્સ કર્યા 17.5 લાખના સર. એક ચેક મારો નાખ્યો છે સુરતથી અને 2 ચેક મારા માણસને અહીંયા નાખેલા છે સર. અમને એટલા હેરાન કરે છે કે જેની કોઈ હદ નથી. તો રાજકોટમાં જાળી ઝાંખરામાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને પીએમ માટે હાલ સિવિલ ખાતે મોકલવામાં આવ્યો છે. બાળકી સાથે અગિત્ય થઈ હોવાની આશંકા. હાલ બાળકી અને પિતા 3 દિવસથી ગુમ થયા હતા અને બાળકીનો મૃતદેહ મળી આવતા હાલ પિતા હજુ પણ લાપતા છે. ત્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો પાટણના રાધનપુર નગરપાલિકાના કોંગ્રેસના પ્રમુખ મહેશ અદા વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહેશ અદાની ફેક્ટરીમાં કામ કરતા શ્રમિકના પિતાએ ફરિયાદ નોંધાવી છે. બાળમજૂરીના ગુનામાં મહેશ અદા વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ થઈ છે. ડુંગરપુરના 14 અને 16 વર્ષીય સાથે મજૂરી કરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ફેક્ટરીની અંદર બંધક બનાવી ભોજન ના આપવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. કે એવડું બધું મારું કામ નથી કે મારી પાસે મજૂરો ખૂટી જાય અને મારે લોકો પાસે ઓવરટાઈમ કામ કરાવવું પડે, આટલો બધો ફોર્સ કરવો પડે, ડબલ કામ કરાવવું પડે, એમને ખાવાનું ના આપવું પડે. આ બધું અમારામાં આવતું જ નથી. અમારો તો ઓલરેડી મિલની અંદર 1 મહિનાનો ફિક્સ મજૂરોનો ઠેકો જ હોય, એના ઠેકેદાર હોય અને એ લોકો એમની રીતે કામ કરાવતા હોય. અને ઓલરેડી ગુજરાતમાં અને આજુબાજુમાં ઘણા મજૂરો જે દિવસમાં 25-50 ફોન મજૂરી કરવા માટે આવતા હોય છે. પણ આ ભાઈએ કંઈક એવી ફરિયાદ લખાવી છે કે હું ડબલ કામ કરાવતો, ઓવરટાઈમ કરાવતો, આટલું કામ પૂરું કરો, તાત્કાલિક પૂરું. તો ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સની સ્ટેન્ડિંગ કમિટીમાં નિયુક્તિ, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની કમિટીમાં સભ્ય તરીકે નિયુક્તિ થઈ છે. જુદી જુદી વિધાનસભાના 8 અધ્યક્ષની કમિટીમાં સભ્ય તરીકે વરણી થઈ. તો લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા છે કમિટીના અધ્યક્ષ. તો રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ છે કમિટીના ઉપાધ્યક્ષ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને વર્ષ 2025માં 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ત્યારે સંઘ કાર્યકરના વિકાસ અને ગ્રામ્ય સ્થાનો સુધી પહોંચાડવાના ઉદ્દેશથી વિરમ ગામના સંઘ કાર્યના કાર્ય વિસ્તાર માટે જિલ્લા એકત્રીકરણનું આયોજન કરાયું. તો કેન્યાના નાયબ ચીફ જસ્ટિસ ફિલોમેના મેન્યુઅલે પાદરાના પ્રમુખ સ્વામી મહારાજ જન્મસ્થળની મુલાકાત લીધી. પરિવાર સાથે ત્યાં આગળ મુલાકાત કરીને ધન્યતા અનુભવી છે. તો સાથે ફિલોમેનાનું BBPS સંસ્થા દ્વારા પુષ્પહાર આપીને સ્વાગત કરાયું.
ડેપ્યુટી ચીફ જસ્ટિસ ફિલોમેના મિલ્લુ મેડમ અહીંયા હાજર છે. આજે સવારથી તેઓ સરદાર સરોવર સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન અને પ્રદર્શન બધાનો લાભ લીધો. ત્યારબાદ તેઓ આજે ચાણસદ પ્રમુખ સ્વામી મહારાજના સ્થળે આજે આવ્યા છે, જેઓ આવતીકાલથી સ્વામિનારાયણ નગર આપણું જે અમદાવાદમાં છે પ્રમુખ સ્વામી મહારાજની 100th બર્થડે આપણે સેલિબ્રેશન કરી રહ્યા છે અને તેઓ કાલે આપણે ચીફ ગેસ્ટ તરીકે આપણને ત્યાં લાભ આપશે. સુરતમાં આજે અંગદાન જાગૃતિને લઈને પતંગોત્સવનું આયોજન. અંગદાનથી હાથ મેળવનાર યુવક અને મહિલાઓએ પતંગ ચગાવી. જ્યાં વર્ષે 5 લાખથી વધુ લોકોને સમયસર અંગ ન મળતા મૃત્યુ થાય છે, તો લોક જાગૃતિ માટે 50,000 પતંગનું વિતરણ કરાયું. પતંગ વિતરણ કરીને લોકોને અંગદાનની જાહેરાત કરી. વર્ષો જૂની કહેવત છે કે પ્રાણી સેવા એ જ પ્રભુ સેવા. ત્યારે આ કહેવત અંકલેશ્વરના ગજેન્દ્ર શાહે સાર્થક કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા ગજેન્દ્રભાઈ શામળદાસ ગાંગડિયાએ ફિમેલ શ્વાનની સેવા કરી પોતાના ઘરના સભ્ય બનાવ્યા છે. છેલ્લા 15 વર્ષ કરતાં વધુ સમયથી દેશી શ્વાન પાળે છે. લગભગ 15-17 વર્ષ થઈ ગયા. મારે અંદાજે 50,000 થી 60,000નો ખર્ચો ખરો. મારા ઘરની અંદર 16 શ્વાન છે. ત્યાં સિવાય બહારના પણ શ્વાન ખરા, એટલે 50ની આજુબાજુમાં શ્વાન ખરા. હા, બહાર પણ જાઉં છું ને ઘેરે પણ ખવડાવું છું. એ સિવાય મેડિકલ ટ્રીટમેન્ટ છે, ફ્રી મિલ છે, ડોગ હોય એને આપણે ઓપરેશન છે, મેડિકલ ટ્રીટમેન્ટ છે, એવું પણ કાર્યવાહી કરીએ. બસ આમ કંઈક અનોખો તો આનંદ મળે છે આ લોકો સાથે. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર. 200 આજ શોધી રહ્યો હતો મારા. અને હવે સમાચારમાં વાત કરીએ, જ્યાં દેશના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણી આજે પોતાના પાલનપુર આવ્યા હતા, જ્યાં પાલનપુર વિદ્યા મંદિરને 75 વર્ષ પૂરા થવા પર આજે ઉજવણી કરવામાં આવી હતી. હવે આજે હું તમારી વચ્ચે આવ્યો છું મારી જર્ની વિશે વાત કરવા માટે, કારણ કે હું માનું છું કે ભારત આજે એવા તબક્કે આવીને ઊભું છે જ્યારે યંગ ઇન્ડિયા જ ભારતનું ભવિષ્ય નિર્માણ કરશે. મને આશા છે તમને તમારા લક્ષ્ય નક્કી કરવામાં મારી આ થોડી ઘણી વાતો ઉપયોગી થશે. My young friends, studies demonstrate that the experiences a child has had by the age of 10 and the environment they live in shape their adulthood. I believe that the dry and a tough living condition of Banaskantha shape our social behavior. They unite us through extended family bonds of trust and dependence. This is evident when I see all of you here today. If my childhood experiences in Banaskantha shaped my social behavior, my parents shaped my core values. I witnessed how hard my mother worked to maintain the harmony, spirit, and a mutual respect within our large joint family. Her courage, love, and tenacity held our family together. On the other hand, my father was involved in what the bankers today describe using a sophisticated term. They call it forward trades. In those days, these trades were just oral commitments between the two parties. These commitments
never failed and were my initial lessons on the power of trust. As I look back, I have no hesitations in saying that the tough early days I spent here with my parents and being a part of a society that stood by each other shaped my early beliefs. Over time, these beliefs become my values. And today, these values of courage, trust, and commitment, sahas, vishwas, and pratibadhata, have driven every action the Adani Group takes as a company. They are the foundation on which our group stands today. My young friends, let me now talk about the years that followed after my leaving Banaskantha. I moved to Ahmedabad and I spent 4 years completing my secondary educations. I was just 16 years old when I chose to give up my education and move to Mumbai. In this context, a question I often get asked is, why did I move to Mumbai and not work with my family? As many youngsters in the audience would agree, the optimism and desire for independence of a teenage boy are hard to contain. All I knew was that I wanted to do something different and do it on my own. 16 years of age, purchasing a train ticket at the Ahmedabad railway stations and boarding the Gujarat mail to Mumbai with nothing much in my pocket had me both excited and nervous. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ભમરો ઉડવા માટે અક્ષમ છે, પણ ભમરો તે વાતથી અજાણ છે અને તેના માટે જ તે ઉડી શકે છે. અમે પોટ બનાવવા વિશે કંઈ જ જાણતા નહોતા. કદી પોટ બિઝનેસનો એકડો પણ નહોતો ગૂંથ્યો. કદી કોઈએ કન્સ્ટ્રક્શન પણ કર્યું નહોતું. એક ઈંટ પણ કદી ચણી નહોતી. અને અહીં તો વિશાળ પોટ બનાવવાનું હતું. And friend, the rest is a history. મુન્દ્રા બન્યું અમારી કર્મભૂમિ. The next opportunity quickly followed when the Gujarat government announced the SEZ policy in 2005. The marshy land around our port that was considered useless now become an asset. And we again grabbed this opportunity. We moved quickly to convert the land originally allocated for salt works into the country's largest multi-product SEZ, supported by world-class infrastructures, including ports, railway, airports, roads, and water networks. મારા બાળપણમાં એકવાર સ્કૂલમાંથી અમને કંડલા પોર્ટ પિકનિકમાં લઈ ગયા હતા. ત્યારે મેં જિંદગીમાં પહેલી વાર કોઈ પોર્ટ જોયું હતું. આ વાતનો
અહીં ઉલ્લેખ કરવાનું કારણ એ છે કે મને એમ લાગે છે કે નાનપણમાં સાચી અને સારી વસ્તુઓના મનમાં પડેલા બીજ આગળ જતા યોગ્ય વાતાવરણ મળે તો વિરાટ સંભાવનાનું કારણ બની શકે છે. વિદ્યાર્થી કાળમાં જોવાય એટલું જોજો, ફરાય એટલું ફરો, વંચાય એટલું વાંચો, કરેલું ક્યારે એલે જતું નથી, હંમેશા ઉગી નીકળે છે. Today, I can confidently say that the real growth of Mundra is just starting. It now holds the potential to become one of the world's top integrated industrial park in the years to come. My young friends, tenacity and opportunities are two wheels that cycle together. And it is the tenacity that gives us that confidence to step into unknown waters. And in these waters often exist the largest of opportunities. The more you complete these cycles, the more your confidence and ability to make a bigger bets, and the bigger the bets you successfully execute, the stronger is your confidence and ability to make even bigger bets. It is our adoption of this principle that has led to the outcome of the Adani Group being able to continue its journey of hyper growth, and today we are the world's largest solar power company. We will be the world's largest renewable company by 2030. We are the largest airport operator in India with a 25% of passengers traffic and a 40% of air cargo. We are the largest ports and logistics company in India with a 30% of our national market share. We are largest integrated energy player. We span electricity generation, transmission and distributions, LNG and LPG terminals, city gas and a pipe gas distributions. We are the country's second largest cement manufacturers. We are the highest valued FMCG company following the IPO of Adani Wilmar. We have declared our path forward in our new sectors that include data centers, super apps, industrial clouds, aerospace and defense, metals and petrochemicals. Our market cap is at over $225 billion and has grown faster. My young friends, India will be the land of a massive opportunity over the next 30 years, 40 years, 50 years. Our democracy, whose time has come, cannot be stopped, and India's time has arrived. This is your new India,
and this is your time. Our country is and will increasingly be a land full of incredible opportunities. The Adani Group is just one manifestation of India's entrepreneurship success story. I started this journey when I was just 16. I learned that while the shortest between 2 points is a straight line, it is rare that any entrepreneurship journey is able to follow this straight line. Entrepreneurship is about sometimes getting lost, sometimes falling. But every time I was lost, every time I fell, I was still able to find my way back. I was still able to get up. It is this desire to be back on your feet that defines an entrepreneur, and it defined me. I firmly believe that India holds the potential to build 100 Adani groups, and there could be no better place than India to be an entrepreneur today. What we do in the short term will look like a marathon. What we achieve in the long run will look like a sprint. Therefore, in closing, I would like to leave you with some of my thoughts that I hope you keep in mind. You will be in your prime when India is in its own prime. And India will be in its prime because you will be in your prime. This is the time for you to dream big. You are India's future, and no future is made by incremental thinking. As an entrepreneur, I can only tell you that in the days to come, as you go into the new India, you must never be in a situation where you are disappointed by the things that you did not dare to do. Spread your wings and be like the kites of this Uttarayan. Remember, kite always rise, not with the wind, but against it. Fly, explore, dream, discover. દરેક માણસની તમન્ના ઊંચે જવાની, પ્રગતિ કરવાની હોય છે, પણ જો બીજાના જ પતંગ ઉપર સતત ધ્યાન હોય તો પોતાનો પતંગ બરાબર ના ચગે. ખરો પતંગબાજ તે પોતાની પતંગ ઉપર જ આગ કેન્દ્રિત કરે છે અને ઓપોર્ચ્યુનિટીનો પવન કઈ દિશાનો છે તે બરાબર પારખે છે. Be grateful. Humility is the biggest strength an individual can have. Humility is not thinking less of yourself. It is thinking of yourself a little less. And a humility comes from reading
studying, and listening. These attributes how little we actually know. Therefore, put your heart and soul into your learning and studies. Learn all you can. You will never regret it. The day you stop learning, you start losing your humility. વિનમ્રતાની કિન્ના બરાબર બાંધ્યા વગર પતંગ ના ચગે. The search for success will come at a price. The greatest success is never in not falling, but is in your ability to rise after every fall. This strength will be the signature of your resilience. દરેક પતન પછી આગળ વધવાની ક્ષમતા, આ તાકાત તમારી સ્થિતિસ્થાપકતાની સાબિતી આપે છે. પતંગોને ચગવું, કપાવું એ તો ચાલ્યા જ કરશે. is a part of game. મહત્વનું છે દોરી પર તમારો કાબુ. And finally, learn to develop empathy. Empathy binds humility. Empathy gives hope to humanity. Empathy gives purpose to humanity. The great gift of being human is that we have the power of empathy. In this context, the most significant day in my life was the 24th June last year. It was the day I turned 60. The significance was less about turning 60, but more about the decision my family made to contribute rupees 60,000 crores to the Adani Foundation for enhancing healthcare, education, and skill development all across India. Therefore, the best way each of you can make Vidya Mandir proud is to ensure that you align your sense of purpose with your sense of a compassion. My young friends, I hope my journey inspire you to want to be 100 times of what I have been fortunate to be able to achieve. It is not about one Gautam Adani. Our dream must be to produce hundreds of Gautam Adanis from this very land. If I, as the son of this very land, could have learned to fly high, you can fly much higher. સપનાઓના આકાશમાં તમારી સફળતાનો પતંગ ઊંચે ઊંચે ચડે એવી તમને સૌને શુભકામનાઓ. All the best and Jai Hind.
બસ હું આજ શોધી રહ્યો હતો મારા બિઝનેસ માટે, જે ફક્ત બિલ્ડિંગ નહીં પણ એના કરતાં કંઈક વધારે હોય. હું છું ગણેશ ગ્લોરી 11, ગુજરાતનું પ્રથમ 2 વ્હીલર અલોટેડ પાર્કિંગ બિલ્ડિંગ, એ પણ અમદાવાદના SG હાઈવે જગતપુર એરિયામાં. દુકાન અને ઓફિસ 600 સ્ક્વેર ફીટથી શરૂ. તો ક્યારે કરાવો છો બુકિંગ? ફેઝ 2 બુકિંગ ઓપન. કોલ નાઉ 7567375000. ચાઇનીઝ પર હવે ચારે કોરથી વાર. મોતની દોરીનો નહીં ચાલે વેપાર. ફરિયાદ માટે હવે ડાયલ 100 નો આધાર. ચાઇનીઝ દોરી સામે હવે કરો નિર્ધાર. મોતની દોરીનો કરીશું સંપૂર્ણ બહિષ્કાર. ચાઇનીઝ દોરી સામે ગુજરાત ફર્સ્ટનું અભિયાન. ગુજરાત ફર્સ્ટ, તમારી સાથે, તમારી માટે. દિવ્ય આરાધના જુઓ દરરોજ સવારે 5:55 કલાકે. કેવો રહ્યો ગુજરાતનો દિવસ? સંધ્યાકાળ સુધી ક્યાં શું થયું? ગુજરાતના ખૂણે ખૂણા સુધી લઈ જઈશું આપને. બતાવીશું ગુજરાતનું A to Z. ગરવી ગુજરાત જુઓ દરરોજ સાંજે 6:55 કલાકે માત્ર ગુજરાત ફર્સ્ટ પર. ઉગડતા પ્રભાતથી છેક અડધી રાત સુધી, માટીના માણસથી છેક સત્તાની વિસાત સુધી, શેરીના નાકેથી છેક અંતરિક્ષની બિછાત સુધી, ઇતિહાસના પાનાથી લઈ આ ક્ષણની વાત સુધી, ગુજરાતના ઇંચ ઇંચથી લઈ વિશ્વભરમાં વસેલા ગુજરાત સુધી, ગુજરાતીઓને સમાચારમાં રાખશે હંમેશા આગળ. ગુજરાત ફર્સ્ટ. વિશ્વ પર ફરી મંડરાતો કોરોનાનો ખતરો. કયા કયા દેશમાં કોરોનાથી કેવી ઉથલપાથલ? દેશમાં કોરોના મુદ્દે ક્યાં શું કેવા અપડેટ? રાજ્યમાં ક્યાં કોરોનાને લઈને કેવી ગતિવિધિ? શહેર શહેર ગામે ગામથી કોરોનાનું કવરેજ. ગુજરાત ફર્સ્ટ આપશે કોરોનાનો A to Z રિપોર્ટ.